એને મૃત્યુ કહેવાય, બીજામાં પ્રવેશ કહેવાય અને જન્મ કહેવાય. આપણે તો એના જોઈએ, અહીંથી નીકળીને બીજે જઈએ. પણ આપણે બીજા શરીરમાં ક્યારે પ્રવેશ કરીએ? જ્યારે માના વોમમાં હોઈએ ત્યારે, ગર્ભમાં હોઈએ ત્યારે હોય. હા હા, ચાલો ત્યાંથી જ. ત્યારથી જ. સ્વામીજી, બૃહદારણ્યકમાં દ્રષ્ટિના દ્રષ્ટાને જોઈ નથી શકાતો. બરાબર. એમાં એ જે લૌકિક દ્રષ્ટિથી ના જોઈ શકાય, તો ડઝ ઇટ મીન કે ઇન્દ્રિયોથી ના જોઈ શકાય કે પછી એ ચિદાકાશમાં જે પ્રતિબિંબ થાય છે એના? હા, એ મુખ્ય સરળ વસ્તુ એ છે કે જોનારને કેવી રીતે જોવા દેખાય એવું ત્યાં કહે છે. વિજ્ઞાતાર અમારે કે ને બીજાની જાણનારને કેવી રીતે જાણવો, જોનારને કેમ જુઓ? જે જોનાર છે ને એ ક્યારે પણ જોવાનો વિષય કેમ બની શકે? દૂરબીનથી આપણે આંખો કેવી રીતે જોઈ શકીએ? આંખો દૂરબીન દ્વારા જોનારી છે. આ દૂરબીન એટલે આપણું મન, ઇન્દ્રિયો વગેરે દૂરબીન જેવા છે. એને જોનાર, એનાથી નહીં દ્વારા જોનારને કેમ જોઈ શકાય? એટલે જોવાનો વિષય નથી એનો થયો છે. એટલે એની પ્રેઝન્સ એની છે ને, આ એ કોઈ ત્રીજી વસ્તુ નથી. એની શું? આ જોનાર એટલે કોઈ ત્રીજો માણસ છે? એ જાણે કંઈ કલ્પના કરી છે આપણે, એને કેમ જોવો? પણ એ તો જોનાર છે, તું છે, એને જોવાનો જ નથી ને. ઓ છીએ જ, જોયેલો જ છે ને. એને અનુભવ ના હોય તો અનુભવનો સવાલ છે ને. જવાશે ટ્રેન પર સ્વામીજી, એટલું બધું વાદળ નથી. ના. અનુભવ કરનારનો અનુભવ તો થઈ જ રહ્યો છે, એટલે એનો અનુભવ ઇન્દ્રિયોથી કરવાનો નથી કે મનથી પણ કરવાનો નથી. ઇન્દ્રિયોને મનથી અનુભવ કરવાની જરૂર કોની પડે? જે વિષય હોય એના માટે ઇન્દ્રિય જોઈએ, મન જોઈએ, તો જ અનુભવ થાય. તો એ વિષય છે, વિષય એટલે સબ્જેક્ટ. એ તો અનુભવ સ્વરૂપ જ છું ને. એમ તો અનુભવ કંઈ કરવાની જરૂર થઈ જ રહ્યો છે. ન થતો હોય એનો અનુભવ કરવાનો હોય, થઈ રહ્યો છે એનો અનુભવ કરવાનો કેવી રીતે હોય? એનો અનુભવ કરવાના પ્રયત્નમાં જ એના અનુભવને આપણે નકારી રહ્યા છીએ. એટલે આ તો માત્ર બનીને જ રહેવાનું જે છે, બનીને જ રહેવાનું છે. જીવને બનવાનું. પણ આપણે મનનો સ્ટીલ યુઝ કરીએ છીએ અજ્ઞાનને કાઢવા માટે, અજ્ઞાનની નિવૃત્તિ. બસ પછી મનનું કામ પૂરું થઈ ગયું. મન પોતે જ કહે છે કે હું બ્રહ્મ છું. જેમાં અત્યારે કહે છે ને હું જીવ છું, એ જ મન કહે ને હું બ્રહ્મ છું. પણ મન પોતે તો બ્રહ્મ નથી ને. જે મનનું પણ છેવટ તત્વ તો બ્રહ્મ જ છે ને. હું જીવ છું કહેનારું કોણ? એને જ કહેવું પડે.
જીવ એટલે બ્રહ્મ છે એટલા માટે. સ્વામીજી, નીરજભાઈનો ક્વેશ્ચન છે કે સૂક્ષ્મ શરીરને આત્મા કહેવાય? સૂક્ષ્મ શરીરને આપણે જીવાત્મા કહીએ છીએ. જીવાત્મા. ખરેખર ચૈતન્ય સૂક્ષ્મ શરીરમાં અહમ ભાવ ધરાવનાર ચૈતન્ય એટલે જીવાત્મા. હા. એટલે ગૌણ અર્થમાં સૂક્ષ્મ શરીરને જીવાત્મા કહેવાય. હા હા. ખરેખર તો સૂક્ષ્મ શરીરમાં અહમ ભાવ ધરાવનાર આત્મા એટલે જીવાત્મા. હમ. સૂક્ષ્મ શરીર ચાલી જાય હમ. એ જ્યાં પણ હોય તેમાં અહમ ભાવ થવાનો જ છે. હમ. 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 Sukshma Shari is another form of another name in form. Or is another form. હા, Different એ form. સૂક્ષ્મ છે. ફોર્મ હા સૂક્ષ્મ છે. મન બુદ્ધિ ઇન્દ્રિયો વગેરે બનેલું. નીરજ અને એ સૂક્ષ્મ હોવાને કારણે ચૈતન્યની અત્યંત નજીક છે. પહેલાં અહમ ભાવમાં થાય એ દ્વારા સ્થૂળ શરીરમાં અહમ ભાવ થાય. એટલે અહમ ભાવમાં આની જે ટેવ પડી ગઈ છે ને સૂક્ષ્મ શરીરમાં, એટલા માટે સૂક્ષ્મ શરીર બીજે જાય તો અહમ ભાવ સાથે જ જાય પાછું. હમ. એટલે જીવ પણ સાથે જ જાય. એટલે એમ કહેવાય કે હું સૂક્ષ્મ અત્યારે સૂક્ષ્મ શરીરના આત્મા ગૌણ અર્થમાં કહેવાય. હમ. ઓશન અને વેવનું એક્ઝામ્પલ છે, એમાં વેવ્સ આર સૂક્ષ્મ શરીર or wave is a gross body. ના, ના, વોટર અને wave- વેવનું એક્ઝામ્પલ છે, એમાં how do we wave is the આત્મા. wave is atma? Okay. આઈડેન્ટિફાઈડ વિથ સૂક્ષ્મ શરીર. આત્માનો જ એક્ઝામ્પલ છે. સૂક્ષ્મ શરીર આત્મા આઈડેન્ટિફાઈડ સૂક્ષ્મ શરીર ઇઝ કોલ્ડ વેવ. આત્મા ફ્રી ફ્રોમ આઈડેન્ટિફિકેશન ઇઝ ઓશન ઓર વોટર. એટલે વોટર ઇઝ આત્મા. વેવ identified with Then when that water is identified with a name and form, he thinks I'm a wave. yeah, so but in that case wave is sukshma sharir. હા, you can say. એના નામ અને રૂપ વેવ એટલે શું? બે વસ્તુ છે. જળ પણ છે અને નામ રૂપ પણ છે. સમજે ને? હા, એ નામ રૂપ સૂક્ષ્મ શરીર, જળ એટલે આત્મા. okay. And a gross body there is in wave that exists. આવી ગયો એ નામ રૂપમાં ગ્રોસ નામ પોઈન્ટ પણ રૂપમાં આવી આવી ગયો. ગયો. Okay. બંને આવી ગયો. એટલે જળ પોતાને એક નામ રૂપ જેટલું માને છે એમ ચૈતન્ય પોતાને એક ઉપાધિ જેવડો માને છે. એટલે આ બધું જ આપણે કર્મયોગ વગેરે કહીએ છીએ, મૂલ્યનિષ્ઠ જીવન, હા, સમર્પણનું જીવન, હા, આ બધું ધીમે ધીમે નામ રૂપમાં અહંભાવ ઓછો કરવા માટે જ છે. આપોઆપ જ ઓછો થતો જાય. કારણ કે સત્યનિષ્ઠ જીવન હોય એ સત્યતા આત્માનો સ્વભાવ છે. જેટલું સત્ય આપણા જીવનમાં આવે, સત્યનો પ્રભાવ વધે, એટલું સત્ય સાથે આઈડેન્ટિફિકેશન વધે. સમજ પડી? જેમ સત્ય સાથે એટલે આત્મા સાથે આઈડેન્ટિફિકેશન વધે. અનાત્મામાંથી આઈડેન્ટિફિકેશન દૂર કરવા માટે આપણે આત્મામાં આઈડેન્ટિફિકેશન કરવા માંગીએ છીએ. સમજ પડે જ ને? continues on here.
trying to. એટલે જ્યારે જ્યારે હું સત્યને મહત્ત્વ આપું અને અસત્યથી ઉપર ઉઠીને સત્યને મહત્ત્વ આપું, હિંસા ઉઠીને અહિંસાને મહત્ત્વ આપું, ત્યારે હું આત્માને મહત્ત્વ આપી રહ્યો છું. Yeah. આ હિંસા અસત્ય અનાત્મા છે, મિથ્યા છે. એટલે હું પ્રયત્નપૂર્વક એનો અનાદર કરું, અને આનો આદર કરું એટલે આત્માનો આદર થયો. ધીમે ધીમે આત્મા સાથે તાદાત્મ્ય વધે. એ રીતે અનાત્મા સાથે તાદાત્મ્ય ઘટે. સમજ પડે છે? આત્મ અનાત્મ વિવેક થઈ રહ્યો છે. એ રીતે ધીમે ધીમે આપણે અનાત્માના તાદાત્મ્યથી મુક્ત થતા જઈએ છીએ. એમ કરતાં કરતાં જેટલા સત્યમાં તમે સ્થાપિત થાઓ, જેટલા મૂલ્યમાં સ્થાપિત થાઓ, એટલા આત્મામાં સ્થાપિત થાઓ. એક સમય એવો આવે જ્યાં તમે કહો કે હું અનાત્મા છું જ નહીં. એની અંદર એની સાથે તમારું તાદાત્મ્ય જેટલું વધારે દ્રઢ બને અને પેલું ઓછું ઓછું થતું જાય, ત્યાર પછી તમે જુઓ કે હું આ આત્મા જ છું. આત્માનો વિવેક ફાઇનલ પછી કોન્સ્ટન્ટલી થઈ રહ્યો છે. એક દાડો બેસીને કહું હું અનાત્મા નથી, એવું નથી. યુ હેવ ટુ ગ્રો ઇન ટુ દેટ. રાઈટ. તો દેટ્સ વાય ભક્તિ, કર્મ, બધી વસ્તુઓ છે. શેના માટે? ટુ ગ્રો ઇન ટુ અવર ટ્રુ નેચર બાય એક્શન. એટલે ખાલી બોલવાથી કામ નથી લાગતું ને, એટલા માટે એ બોલવાનું એક્શનમાં આવે તો બોલવાનું દ્રઢ બને. That is why living life correctly is very important. તો આપણા વિષયનું જે સત્ય છે એ વધુ અને વધુ દ્રઢ બને. આવી પ્રક્રિયા બતાવી. ભલે વેદાંત એમ કહે કે હું દ્રષ્ટા છું, બરાબર, પણ કહેવા માટે તમારે દૃશ્ય અંતર ઉત્પન્ન કરવું પડે ને. સમજ પડે છે? કહેવું કે હું દ્રષ્ટા જ નથી બની જતો. એ ઉત્પન્ન કેમ થાય? એ દ્રષ્ટામાં તાદાત્મ્ય સેવ્યું હોય ત્યારે, ત્યારે આ પ્રકારે જીવન જીવ્યા હોય ત્યારે. એટલે એને પૂર્વ તૈયારી કહેવામાં આવે. વિવેક, વૈરાગ્ય, સાધન, ચતુષ્ટ, એ બધી વસ્તુઓ આત્માની અંદર તાદાત્મ્ય સિદ્ધ કરે છે. અનાત્મામાંથી તાદાત્મ્ય ઓછું કરે છે. પણ જ્યાં સુધી સ્વામી વ્યવહારમાં રહે બોડી, ત્યાં સુધી ઇઝ ધેટ ઇવન પોસિબલ ટુ 100% અહંકાર જતો રહે? એ વ્યવહારમાં હોય બોડી, ત્યાં સુધી અહંકાર જતો રહે એટલે અહંકારનું ઝેર જતો રહે. માત્ર હું કહેવાથી કે એમ વર્તવાથી અજ્ઞાન નથી. હુંને સાચો માનવામાં અજ્ઞાન છે. વ્યવહાર માટે જે હુંની જરૂર છે ને, એ હું તમે જાળવી રાખો તો તમે બંધનમાં છે એવું નથી. જેમ પેલો અભિનેતા કોઈ જ પ્રકારનો અહંકાર ધરાવે છે તો જ કામ કરી શકે. એ રીતે હા, એટલે અહંકાર એ રીતે ધીમે ધીમે સૂક્ષ્મ બનતો જાય. આ પ્રક્રિયાથી જ. સેકન્ડ નેચર. હા, રાઈટ. સેકન્ડ નેચર, ફર્સ્ટ નેચર. ફર્સ્ટ નેચર. Do we acknowledge when ahankar gets smaller and smaller and Acknowledge એટલે? Do you know? Yes, you know. so when somebody strictly approaches this spiritually and then trying to achieve this success, trying to get rid of ahankar, in the course of that practicing, does he acknowledge that it's getting smaller
in a situation Acknowledge, the way does he he, acts. does he acknowledge it? Does he know? Does he understand? Realize? Yes. Yes, you do. તમારું અંતર દુનિયા સુધી ઓછું ને ઓછું થતું જાય. Your sense of separatedness, isolation becomes less. You become more, vaster than what you are. કોઈ કોને હેલ્પ કરતા હોય બી એ કન્ટ્રીબ્યુટર ત્યારે બી અહંકાર થોડોક તો હોય ને આમ ભલે ને અહંકાર આપણે પહેલાં અહંકારને સાત્વિક બનાવવાનો છે. ઓકે આ બધી વસ્તુઓ છે ને જે કર્મયોગ બધું અહંકારને સાત્વિક બનાવવા માટે. ઓકે ધેટ્સ ધ ફર્સ્ટ સ્ટેપ. પછી છેલ્લું સ્ટેપ છે હું અનાત્મા નથી, આત્મા છું. એને આપણે વેદાંત કહીએ, વિવેક કહીએ. કંઈક એ અહંકાર સાત્વિક બન્યો હોય ત્યારે થઈ શકે. ભક્ત છે ને એ સાત્વિક અહંકાર છે. મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકારને સૂક્ષ્મ શરીર કહેવાય. હા, મન બુદ્ધિ ચિત્ત અહંકાર ઉપરાંત 5 જ્ઞાનેન્દ્રિયો, કર્મેન્દ્રિયો, 5 પ્રાણ બધું થઈને હા, ઓકે. એના 19 થયા. હા તો આપણે 17 કહીએ છીએ. હા પેલા ચિત્ત અને અહંકાર અને મન બુદ્ધિમાં જોડી દઈએ છીએ. હા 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 હા. એમ કરીને 17 તત્વો કહીએ, અવયવ કહીએ. 5 કર્મેન્દ્રિયો, 5 જ્ઞાનેન્દ્રિયો, 5 પ્રાણ, 5 પ્રાણ અને મન અને બુદ્ધિ. મન અને બુદ્ધિ. હમ. રાઈટ, રાઈટ. સૂક્ષ્મ શરીર. હમ. એમાં બધા સંસ્કારો રહેલા હોય હમ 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 હમ. એટલે જાય સૂક્ષ્મ છે બધું લઈને જાય, હા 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 એ કશું મૂકીને ના જાય. હા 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 હા. આપણે ભલે એની સ્મૃતિ ના હોય, હા હા એ સ્મૃતિને કારણે જે સંસ્કાર પડ્યા હોય હા હા એ હા બધા અંદર અંકાયેલા હોય, હા મેમરીમાં હોય. હા. એટલે આ જન્મમાં આપણે જેટલા સારા કાર્યો કર્યા હોય અને જેટલે લેવલે પહોંચ્યા હોય જ્ઞાનમાં, હમ. એ પછી નેક્સ્ટ એ જ સૂક્ષ્મ શરીરથી ત્યાંથી જ ત્યાંથી જ ચાલુ ચાલુ રાખો. રાખે, right? હા, જેટલી એટલે- યાત્રા થઈ ગઈ એટલી થઈ ગઈ. એટલી થઈ ગઈ. હા, અચ્છા, ઓકે, યા બરાબર. ફરી શરૂ ના કરવું પડે. બરાબર. હા. હવે એક બીજો ક્વેશ્ચન. આપણું જે સ્થૂળ શરીર, સૂક્ષ્મ શરીર, કારણ શરીર, મહાકારણ શરીર અને આત્મા, એના કોષ સાથે આપણે જો કમ્પેર કરીએ તો અન્નમય કોષ, પછી પ્રાણમય કોષ, પછી મનોમય કોષ, વિજ્ઞાનમય કોષ અને આનંદમય કોષ, હમ. આ બંનેની કમ્પેર કરીએ તો સેમ થયું ને? આપણે જે સ્થૂળ શરીર છે ને હા, એ અન્નમય કોષ, અન્નમય કોષ, બરાબર. સૂક્ષ્મ શરીર છે હમ. એ પ્રાણમય, મનોમય, વિજ્ઞાનમય, ઓ ત્રણેયનું અને કોમ્બિનેશન. કારણ શરીર આનંદમય. ઓકે. હમ. અને મહાકારણ, એ આનંદમય જ આવી ગયું. બરાબર. મહાકારણ એટલે સમષ્ટિ, વ્યષ્ટિ ને સમષ્ટિ. હા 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 હા, યા. વ્યષ્ટિ કારણ ને સમષ્ટિ કારણ. હા હા હા, બરાબર. હા, ક્લિયર. બીજો એક સવાલ હતો કે આપણે પારમાર્થિક સત્તા અને વ્યવહારિક સત્તા. હમ. પારમાર્થિક સત્તામાં તો આપણે અદ્વૈત તરીકે રહી શકીએ, પણ વ્યવહારિક સત્તામાં તો આપણે દ્વૈતમાં આવીએ એટલે એના મધ્યમાં રહીને આપણે બધું કાર્ય કરીએ, પેલાને જાણવાનું, અને વ્યવહારમાં તો દ્વૈત રાખવું જ પડે ને. હા, પણ એ દ્વૈત તો કહેવાનું દ્વૈત. હા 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 હા, કહેવાનું દ્વૈત. હમણાં જ વાત કરી ને હા. પેલો અભિનેતા જે છે હમ.
એ ભિખારનો વેશ ભજવી રહ્યો છે. હમ ભિખારનો વેશ ભજવી વ્યવહાર કહેવાય. હા બરાબર અભિનેતાને પરમાર્થ કહેવાય. અને પોતાને સભાનતા છે કે હું અભિનેતા છું, બરાબર એ સભાનતાથી જ વ્યવહાર કરે છે. અને તેથી એ ભિખારીપણામાં બંધાઈ જતો ને. હા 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 રાઈટ બરાબર. આના નેરેશન રૂપમાં એવું સમજવું હોય કે આ જે સ્થૂળ જગત છે એ નામ રૂપ અને ગુણના સ્વરૂપમાં છે, અને આપણું આપણો જે આત્મા છે સચેતન એ સચ્ચિત આનંદ રૂપે છે. આવું સમજી શકાય. સ્થૂળ સૂક્ષ્મ બંને નામ રૂપમાં આવી જાય. અચ્છા સ્વામીજી, મેં I think સાંભળ્યું કે પંચદશીમાં I don't know શેમાં સાંભળ્યું કે આત્મા જ્યારે આ જીવ ભાવ એક્સેપ્ટ કરે છે ત્યારે ગોઝ થ્રુ વન ગેટ, પણ જ્યારે અજ્ઞાનમાંથી મુક્ત થવાનું હોય ત્યારે 2 ગેટ પસાર કરવા પડે છે. એટલે એક તો દરેક ઇન્ડિવિજ્યુઅલ જીવ પોતાના અજ્ઞાનને ઓળંગે, પ્લસ ઈશ્વરની કૃપા એ જોઈએ એ બીજો ગેટ ઓળંગવા. એ જુદો ગેટ નથી. એટલે એ સાયમલ્ટેનિયસલી થાય ને જ્યારે ઈશ્વરની મને કૃપા વગર અજ્ઞાન જાય જ નહીં. એ જુદી વસ્તુ નથી. એટલે એનો મતલબ એવો થયો ને કે એક જ પડદો છે. ઈશ્વરની કૃપા જુદી હોત અને જ્ઞાન ગયું હોત તો જુદી વાત છે. એ સામે પગથિયાની છે.